દડો શબ્દનો સાચો ઉચ્ચાર છે મુવંજુ દડો, અને સિંધી ભાષામાં તેનો અર્થ છે કે મુર્દો કા ઢીલા। વાસ્તવિક રૂપમાં આ સિંધુ ઘાટી સભ્યતાનું સૌથી પરિપક્વ નિયોજિત અને ઉત્કૃષ્ટ નગર માનવામાં આવે છે। પુરાતત્વ વિધેયના અનુસાર લગભગ 2600 થી 2900 ઈસા પૂર્વની વચ્ચે આબાદ રહેલ આ નગર પોતાના સમયમાં સમાજના સૌથી ધનિક વિદ્વાન વ્યાપારીઓનો ગઢ કહેવાતો હતો। આજે પણ આપણે આ નગરના અવશેષ લગભગ 125 હેક્ટરના દાયરામાં વિખરેલી પરિસ્થિતિમાં જોવા મળે છે। અહીં પગ મુકતા જ આપણે અહીંની ઈંટ પોતાની તરફ આકર્ષિત કરે છે। મોહેંજોદડોની ઈંટ સૌથી પ્રાચીન ઈંટ છે। સન 1911માં આ કહાનીની શરૂઆત થઈ હતી। આ દિવસે સિંધુ નદીના રસ્તાઓ વહાણથી મુસાફરી કરતા પ્રોફેસર ડીઆર ભંડારકરજીની નજર નદી કિનારે આવેલ ખંડર પર પડી। ત્યાંનું નિરીક્ષણ કર્યા પછી ત્યાં તેમને પ્રાચીન સ્થળના અવશેષ કેટલાક બૌદ્ધ ભાલિનના સિક્કા મળ્યા। તેને લઈ તે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગના તત્કાલીન પ્રમુખ સર જોન માર્શલની પાસે ગયા। તે સમયે હડપ્પાના દોહરાફ કરતા જોન માર્શલે મોહેંજોદડોને પણ ધ્યાન આપી બારીકાઈથી નિરીક્ષણ કર્યું। અને વ્યાપક નિરીક્ષણથી જોન માર્શલે બૌદ્ધ સ્તૂપની સાથે સાથે પ્રાચીન અવશેષો હોવાની પણ પુષ્ટિ કરી, અને સન 1922માં સર રાખલદાસ બેનર્જીની નજર તળે મોહેંજોદડોમાં ઉત્ખનન કાર્યની શરૂઆત કરાયેલ। આ ઉત્ખનન દરમિયાન તેમણે મોટા પ્રમાણમાં ઈંટથી બનેલ ઇમારતો અને માટીના વાસણ, ધાતુની મૂર્તિઓ અને પ્રાચીન મોહરો મળવા લાગી, જેનાથી એ સ્પષ્ટ થયું કે ત્યાંનું બૌદ્ધ સ્તૂપ અને ઉત્ખનનથી નીકળેલ અવશેષ એ બંને અલગ અલગ સમય અંતરાલમાં સ્થાપિત અલગ અલગ સભ્યતાઓની પુરાતત્વવિદ અનુમાન લગાવે છે। ખરેખર તો મોહેંજોદડો નગર ઈસવીસન પૂર્વે 2600ની આસપાસ સ્થાપિત થઈ ચૂક્યો હતો। આટલું જૂનું નગર હોવા છતાં પણ આ શહેરનો મુખ્ય ઢાલ આજે પણ મજબૂત છે। અહીંનું પ્રસિદ્ધ જલકુંડ, જે ગ્રેટ બાથના નામથી દુનિયાભરમાં પ્રસિદ્ધ છે, તે 40 ફૂટ લાંબો અને 25 ફૂટ પહોળો અને 7 ફૂટ ઊંડો છે। કુંડમાં ઉતરવા માટે ઉત્તર અને દક્ષિણ દિશામાં પગથિયાઓ છે અને 8 સ્નાનઘર પણ છે। નિરીક્ષણથી જાણવા મળે છે કે આ કુંડને ખૂબ જ સમજદારીથી બનાવવામાં આવ્યું છે। ઉપરાંત અહીંની ઈંટ આજે પણ એટલી જ પાકી છે। બહારથી આવતા અશુદ્ધ જળને રોકવા માટે તેની દિવાલ પર ચૂનો અને ચીરોડીના મિશ્રણને લગાવવામાં આવ્યું છે। દિવાલોમાં ડામરનો ઉપયોગ પણ કરાયો છે। તેમાં પાણીની વ્યવસ્થા માટે કૂવા અને પાણી બહાર નીકાળવા માટે પાકી નાળીઓ બનાવવામાં આવી છે। ઇતિહાસકારોનું માનવું છે કે સિંધુ ઘાટીમાં મોહેંજોદડો જ એક નગર છે જ્યાંના લોકો કૂવો ખોદી ભૂજલ સુધી પહોંચ્યા હતા, એટલે જ ત્યાં લગભગ 700 જેટલા કૂવા હતા। અહીંની બેજોડ જળ પ્રબંધ અને વિશિષ્ટ પ્રણાલી, કૂવા, કુંડ અને નાલીઓને જોઈ એવું કહી શકાય કે મોહેંજોદડોના લોકો સાચા અર્થમાં જળ અભિયંતા હતા। અહીંની ખુદાઈથી એ વાત તો સ્પષ્ટ છે કે અહીં ખેતી અને પશુપાલન પણ થતું હતું। અહીંના રસ્તાઓ ગ્રીક યોજનાની જેમ એકબીજાને સમકોણે મળે છે। આ નગર મુખ્ય રીતે 2 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ વિભાગ રહેશોની વસ્તી અને બીજો ભાગ નીચલું નગર મધ્યમ વર્ગની રહેવાની જગ્યા કહેવાય છે। મોહેંજોદડોના મોટા ભાગની ખુદાઈ હજી બાકી છે। પાછલા 100 વર્ષમાં માત્ર 1/3 ભાગની જ ખોદકામ કરાયું છે।
સરકાર તરફથી હવે એ પણ બંધ કરાવવામાં આવ્યું છે। અહીં એક વસ્તુ સંગ્રહાલય પણ છે। મોટા ભાગના તાંબા અને કાંસાના વાસણ, મોહર, વાદ્ય, આભૂષણ, દીવા, માપ તોલના પથ્થર અને રમકડા છે। વિદ્વાનોનું કહેવું છે કે સિંધુ સાહિત્યમાં અનુશાસન હથિયારોના બલ પર જ નહીં પરંતુ બુદ્ધિના બલ પર સ્થાપિત હતું। કદાચ એ જ કારણ હશે કે અહીં ઓજાર તો ઘણા બધા છે પણ હથિયાર એક પણ નહીં। સિંધુ સાહિત્યમાં કળાનું મહત્વ પણ ખૂબ જ વધારે હતું। માત્ર વાસ્તુકલા અને નગર નિયોજન જ નહીં પરંતુ ધાતુ અને પથ્થરની મૂર્તિ, મૃત ભાગ, મનુષ્યના ચિત્ર, વનસ્પતિ અને પશુ પક્ષીઓની છબીઓ, નિર્મિત મોહરો, તેના પર સૂક્ષ્મતાથી રચિત આકૃતિઓ સિંધુ સભ્યતાને તકનીક સિદ્ધ કરવા સાથે કળાથી ભરપૂર સાબિત કરે છે। સિંધુ ઘાટી સભ્યતાની વિશેષતા ત્યાંનું સૌંદર્ય બૌદ્ધ છે, જે કોઈ પણ રાજા અને ધર્મ દ્વારા જ નહીં પરંતુ લોકતાંત્રિક સમાજ દ્વારા પોષિત હતું। અને એટલા માટે જ સિંધુ ઘાટી સભ્યતાને દુનિયાભરમાં પોતાના સમયકાળની સૌથી ઉન્નત સભ્યતા હોવાનું બહુમાન મળ્યું છે।